હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવી ગઈ. તમને લોકોને ખ્યાલ આવી ગયો છે પાછો બેકગ્રાઉન્ડ જોઈને કે આ વિડીયો કેને રિલેટેડ છે. સો યા આજે સ્નો પડ્યો અને અમે લોકો બસ નીકળી ગયા બહાર. તો બસ આજે રસ્તાના અને બધા જ વિડીયો હું તમારા લોકોની યારે શેર કરીશ. જોઈ શકો છો પાછળ બધે સ્નો છે. સો વિડીયો થોડો પણ ગમે તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જાગતી હોઉં છું આવા સરસ મજાના બધા વિડીયોની હારે. સો એન્ડ હિયર ઇટ્સ માય ફેમિલી. તો અત્યારે અમે પાર્કમાં આવી ગયા છીએ અને જોઈ લે ત્યાં એકચ્યુઅલી ના અહીંયા હાલવાનું બહુ ધ્યાન રાખવું પડે. આમાં ઘણી વખત પગ આપણો સ્લીપ પણ થઈ શકે. સો યા ત્યાં ધ્યાન રાખીને હાલું છું. ઘણા બધા નાના છોકરાઓને બધા શું રમવા આવી ગયા, મજા આવે ને. આ અમારા બેકયાર્ડમાં સ્નો પડ્યો છે એનો વિડીયો. મારી ડાઇનિંગ રૂમની વિન્ડો. તો તમને લોકોને મારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી ને કહેજો. આશા રાખું છું કે આજનો વિડીયો સરસ જ લાગ્યો હશે. અને અત્યારે હેલન આવ્યા છીએ, જોઈ શકો છો તમે. સો યા આપણે તો ગુજરાતી હોય એટલે ક્યાંક ને ક્યાંક તો ફરવા નીકળી જ જઈએ ને. સો યા અમે પણ આવી ગયા હેલનની અંદર. સો યા જરૂરથી ને કહી દેજો કે તમને લોકોને મારો વિડીયો કેવો લાગ્યો હતો. અત્યારે હજી સ્નો પડી જ રહ્યો છે. સાંજના 5 વાગી ગયા. કેવો લાગ્યો તમને આજનો વિડીયો જરૂરથી મને કહેજો. આખું બેકયાર્ડ જ છે, મેં ઘણી વખત શેર પણ કર્યું છે તમારે.